નમસ્કાર મિત્રો, શ્રી કે એન સમોળાસા હાઈસ્કૂલ. હું અમિત ડાભે, ધોરણ 12 કમ્પ્યુટર ચેપ્ટર 4 ઇકોમર્સનો પરિચય. આજે આપણે ઇકોમર્સનો પરિચય વિશે અભ્યાસ કરીશું. છેલ્લા ઘણા સમયથી ટેલિકોમ્યુનિકેશન માળખા તેમજ સોફ્ટવેર તકનિકમાં રહેલા અવિરત વિકાસને લીધે ઇન્ટરનેટ વ્યવસાયિક સંસ્થાઓ જેટલું જ વ્યક્તિગત બન્યું છે અને ખૂબ જ લોકપ્રિય બન્યું છે. એટલે છેલ્લા ઘણા વર્ષોથી આપણે જોતા આવ્યા છીએ કે ટેલિકોમ્યુનિકેશન એટલે એકબીજા સાથેનો કોન્ટેક્ટ વધ્યો છે, અને કોન્ટેક્ટ વધ્યો છે, અલગ અલગ સોફ્ટવેરની તૈયારી થઈ છે, અલગ અલગ ટેકનિકોની તૈયારી થઈ છે, ઇન્ટરનેટનો વપરાશ પણ વધ્યો છે, એટલે ખૂબ જ વ્યક્તિગત બન્યું છે. ઉત્પાદનનું માર્કેટિંગ અને વેચાણ, સૂચિપત્રો દર્શાવવા, શેરની લેવેચ, ગ્રાહક સેવા જેવી પ્રવૃત્તિ માટે વ્યવસાયિક સંસ્થાઓ ઇન્ટરનેટનો ઉપયોગ કરે છે, જેને ઈ કોમર્સ તરીકે ઓળખવામાં આવે છે. એટલે ઉત્પાદનનું માર્કેટિંગ, પોતાનો બિઝનેસ હોય એનું માર્કેટિંગ કરવું એટલે જાહેરાત કરવી, વેચાણ કરવું, સૂચિપત્રો એટલે કે લિસ્ટ તૈયાર કરવા, શેરની લેવેચ કરવી, ગ્રાહકની સેવા કરવી એટલે કે ગ્રાહકને કોઈ તકલીફ ના પડે તે માટેની પ્રોસેસ કરવી, જેવી પ્રવૃત્તિઓ આપણે કરીએ છીએ. ઇન્ટરનેટ પ્રકારના ઇલેક્ટ્રોનિક માધ્યમનો ઉપયોગ કરીને ઉત્પાદનનું ખરીદ વેચાણ, સેવા, માહિતી પૂરી પાડવાના કાર્યને ઈ કોમર્સ તરીકે ઓળખી શકાય. ઈ કોમર્સ એટલે કે ઇલેક્ટ્રોનિક કોમર્સ. ઇન્ટરનેટ ઉપર જે બિઝનેસ આપણે કરીએ છીએ તેને આપણે ઇલેક્ટ્રોનિક કોમર્સ તરીકે ઓળખીએ છીએ. એટલે ઇલેક્ટ્રોનિક માધ્યમનો ઉપયોગ કરવાનો છે આપણે, અને ઉત્પાદનનું ખરીદ વેચાણ એટલે કે આપણી કોઈપણ વસ્તુ છે, આપણે જે બિઝનેસ ખોલ્યો છે એની વેચાણ કરવું હોય, ખરીદ કરવી હોય, તે ઈ કોમર્સ લોકોને સમય અને અંતરના અવરોધોને દૂર કરી વૈશ્વિક બજાર અને વ્યવસાયિક તકોનો લાભ લેવાની સુવિધા પૂરી પાડે છે. વેબસાઇટનો ઉપયોગ કરીને ઉત્પાદનનું વેચાણ કરવાની રીત એ વિશ્વભરમાં સૌથી ઝડપી પ્રગતિ કરી રહેલી વેપારની પદ્ધતિ છે. એટલે કે વેબસાઇટનો ઉપયોગ કરી આપણે ઉત્પાદનનું વેચાણ કરવાની રીત એ આખા વિશ્વની અંદર ઝડપી પ્રગતિ કરી રહેલી વેપારની પદ્ધતિ છે. આખા વિશ્વની અંદર ઇન્ટરનેટનો વેપાર થઈ રહ્યો છે. ઈ કોમર્સે સમગ્ર વિશ્વને સ્થાન બનાવી દીધું છે. એટલે ઈ કોમર્સ આખા વિશ્વની અંદર પોતાને એક સ્થાન તૈયાર કરી લીધું છે, જ્યાંથી કોઈપણ વ્યક્તિ કોઈપણ સ્થળેથી કોઈપણ વસ્તુ ખરીદી શકે છે. ઈ કોમર્સની અંદર કોઈ બંધન નથી હોતું કે વ્યક્તિ અહીંયા હોવો જોઈએ. કોઈપણ સ્થળે પોતાના સ્થળેથી પણ વસ્તુ બીજી જગ્યાએથી એ ઓર્ડર કરીને મંગાવી શકે છે. એટલે ઈ કોમર્સ વસ્તુના વિતરણની ઝડપમાં વધારો કરે છે. એટલે ઈ કોમર્સથી વસ્તુનું વિતરણ એટલે વેચાણ એની ઝડપમાં વધારો થતો હોય છે. હવે ઈ કોમર્સના વિનિયોગ જોઈએ. નંબર 1, ઇન્ટરનેટ પર પુસ્તકની દુકાન. હવે દુકાન તો આપણે જોઈ છે પુસ્તકની આમ નોર્મલી, પણ ઇન્ટરનેટ ઉપર પુસ્તકની દુકાન કેવી હોય એટલે કે એક પ્રકારની વેબસાઇટ જ હોય જેને આપણે દુકાન તરીકે ઓળખીશું. હવે ઇન્ટરનેટ પર ઈ કોમર્સનો સૌથી પ્રથમ વિનિયોગ હતો એટલે કે સૌ પ્રથમ સ્ટેપ્સ હતો. ગ્રાહકો ઇન્ટરનેટ પરથી પુસ્તક ખરીદવાનું પસંદ કરે છે, કારણ કે પુસ્તકો ભૌતિક રીતે તપાસવાની જરૂર પડતી નથી અને તેનું સરળતાથી વર્ણન કરી શકાય છે. દુકાનની અંદર પુસ્તક લેવા જઈએ તો આપણે ચેક કરીએ છીએ, પણ ઇન્ટરનેટની અંદર આપણે ચેક કરવાની જરૂર રહેતી નથી. આપણને ફોટો બતાવવામાં આવે છે, ફોટો જોઈ અને આપણે પુસ્તકની ખરીદી કરી શકીએ છીએ. પરંપરાગત રીતે આપણે દુકાનમાં જઈએ તો કોઈપણ ચોપડી જોઈતી હોય તો ચોપડીનું નામ બોલીએ, એ વ્યક્તિ આપણને ચોપડી કાઢીને આપશે. આપણે ચોપડી જોઈએ અને કિંમત જોઈએ, આગળ પાછળ જે કંઈ પૂઠું છે એ જોઈએ, અંદરના પેજ જોઈએ. પણ ઇન્ટરનેટની અંદર એવું નથી. ઇન્ટરનેટની અંદર આપણે જે એની વેબસાઇટ છે, વેબસાઇટ પર જઈ આપણે પુસ્તકની ખરીદી કરી શકીએ છીએ. સામાન્ય રીતે પુસ્તકના શીર્ષક, લેખકના નામ કે પ્રકાશના નામ પરથી પુસ્તકને શોધી શકાય છે. એટલે કે ઇન્ટરનેટ ઉપર આપણે પુસ્તકનું ખાલી શીર્ષક લખીએ, હેડિંગ લખીએ, ટાઇટલ યાદ ન હોય તો લેખકનું નામ લખીએ અથવા પ્રકાશકનું નામ લખીએ કે જે પુસ્તક તૈયાર કર્યું છે, જેને એ પ્રકાશકનું નામ લખીએ, એના પરથી પણ પુસ્તક આપણે ઓનલાઈન સર્ચ કરી શકીએ છીએ. ઓનલાઈન પુસ્તકોની દુકાનની સુવિધા આપતી પ્રચલિત વેબસાઇટ, પ્રચલિત એટલે કે ફેમસ, સૌથી વધુ ઉપયોગ થતી વેબસાઇટ www.amazon.com છે. આ વેબસાઇટ પરથી આપણે અલગ અલગ પ્રકારના સારા એવા, જોઈએ એવા ગમે તે પુસ્તક તમે સર્ચ કરો, એ પુસ્તક તમને ત્યાં ઇન્ટરનેટ ઉપર ઓનલાઈન મળી રહે છે. હવે પુસ્તક શોધવા માટે વધારાની બીજી ઓનલાઈન દુકાનની વેબસાઇટ પ્રચલિત જે છે, સૌથી વધુ વપરાય છે, એનું લિસ્ટ આપેલું છે કે www.shoppingindiatimes.com, www.buybooksindia.com, www.bookshopindia.com. ત્રણેય જે વેબસાઇટો આપેલી છે, વેબસાઇટ પરથી આપણે અલગ અલગ પ્રકારના પુસ્તકો, આપણને જે જરૂરી છે એ પ્રકારના પુસ્તકો આપણે ઓનલાઈન મંગાવી શકીએ છીએ.
દરેક વિદ્યાર્થી આ વેબસાઇટની મુલાકાત લેવી અને વેબસાઇટ યાદ રાખવી, પરીક્ષાની અંદર પ્રશ્ન પૂછી શકાય. સેકન્ડ નંબર ઇલેક્ટ્રોનિક વર્તમાનપત્ર. હવે ઇલેક્ટ્રોનિક વર્તમાનપત્ર, વર્તમાનપત્ર એટલે કે છાપું, ઇલેક્ટ્રોનિક એટલે કે લાઇટથી જેનો આપણે ઉપયોગ કરીએ છીએ ઇલેક્ટ્રોનિક. ઇન્ટરનેટ પર ડિજિટલ સ્વરૂપે ઉપલબ્ધ વર્તમાનપત્રને ઇલેક્ટ્રોનિક વર્તમાનપત્ર કે ઇ ન્યૂઝ પેપર તરીકે ઓળખવામાં આવે છે. જે મુદ્રિત વર્તમાનપત્ર ટેલિવિઝન અને રેડિયો દ્વારા પ્રસારિત કરવામાં આવતા સમાચારો કરતાં વધુ લાભદાયી છે. હવે આપણે ટીવીની અંદર ન્યૂઝ જોઈએ છે, દરેકના ઘરે છાપું આવે છે, સવારે રોજ સવારે છાપું આવે છે, એ છાપું પણ વાંચીએ છીએ, જેને આપણે વર્તમાનપત્ર તરીકે ઓળખીએ છીએ. પણ ઇલેક્ટ્રોનિક એટલે કે મોબાઈલની અંદર અથવા તો ઇન્ટરનેટ ઉપર ઓનલાઈન, લેપટોપની અંદર, કમ્પ્યુટરની અંદર કે ટેબલેટની અંદર આપણે જે વર્તમાનપત્ર એટલે ન્યૂઝપેપર વાંચીએ છીએ એ ઇલેક્ટ્રોનિક વર્તમાનપત્ર તરીકે ઓળખવામાં આવે છે. તે મુદ્રિત વર્તમાનપત્ર ટેલિવિઝન રેડિયો દ્વારા પ્રસારિત કરવામાં આવતા સમાચારો કરતાં વધુ લાભદાયી છે, એટલે કે એનો ઉપયોગ અત્યારે વધારે થઈ રહ્યો છે ઇલેક્ટ્રોનિક વર્તમાનપત્રનો. તે વિશ્વ સ્તરે થતી ઘટનાઓના તત્કાલ સમાચાર આપે છે, એટલે આખા વિશ્વની અંદર કંઈ પણ થયું હોય તો ઇન્ટરનેટ ઉપર ઓનલાઈન આપણે જોઈએ તો તરત એ ન્યૂઝની અંદર આવી જાય. પણ જ્યારે આપણે વર્તમાનપત્ર નોર્મલી જોઈએ છાપવું તો એ બીજા દિવસ સવારે આવે, પણ ઓનલાઈનની અંદર તો એ તત્કાલ એટલે કે જે ટાઈમે જે કંઈ ઘટના બની છે એ જ ટાઈમે એના ન્યૂઝ આપણા મોબાઈલની અંદર કે ટીવીની અંદર આવી જતા હોય છે, જેને આપણે ઇલેક્ટ્રોનિક વર્તમાનપત્ર તરીકે ઓળખીએ છીએ. ડિજિટલ ટેકનોલોજીનો ઉપયોગ કરીને વાચકોની અભિરુચિને ધ્યાનમાં રાખીને લોકો સમાચાર તૈયાર કરતા હોય છે, એટલે વ્યક્તિને ગમે છે તે મુદ્રણની પ્રક્રિયામાંથી મુક્તિ આપે છે અને કિંમત ઘટાડવામાં મદદરૂપ બને છે. મુદ્રણ એટલે કે છાપકામ. હવે છાપકામ કરવાનું ત્યાં રહેતું નથી, આપણે કે છાપવું આવે છે એ રોજે છપાઈ અને બીજા દિવસ સવારે આપણા ઘેર આવે છે, એટલે એ કિંમત વધી જતી હોય છે. જ્યારે ઓનલાઈનની અંદર એ મુદ્રણ કરવાનું રહેતું નથી એટલે એની કિંમતમાં ઘટાડો જોવા મળે છે, એટલે એ આપણને મદદરૂપ થાય છે. એનો કોઈ પૈસા આપણે ઓનલાઈન ખર્ચવાનું નથી, ઇન્ટરનેટ આપણે રિચાર્જ કરાવીએ તો ઓનલાઈન ન્યૂઝપેપર વાંચી શકીએ છીએ. અને મોટાભાગના જે વાચકો છે ઇન્ટરનેટ ઉપરથી એ વર્તમાનપત્ર વાંચતા હોય છે, અને અલગ અલગ પ્રતિષ્ઠિત જે વર્તમાનપત્રો છે, સંદેશ છે, ગુજરાત છે, દિવ્ય ભાસ્કર છે, એ બધા પોતાના વાચકોને ઈ વર્તમાનપત્ર પૂરા પાડતા હોય છે, જે એની પોતાની વેબસાઇટ પણ બનાવેલી છે, પોતાની મોબાઈલની એપ્લિકેશન પણ છે, જે આપણે ગૂગલ પ્લે સ્ટોરમાંથી સર્ચ કરીને પોતાના મોબાઈલની અંદર ઇન્સ્ટોલ કરી શકીએ છીએ, અને ગૂગલ ઉપર જઈ અને ઓનલાઈન સર્ચ પણ કરી શકીએ છીએ, જેથી કરીને આપણે ઈ વર્તમાનપત્ર વાંચી શકીએ. ત્યાર પછી ઈ વર્તમાનપત્ર ધરાવતી પ્રચલિત વેબસાઇટની યાદી નીચે પ્રમાણે છે. જેમ આપણે બુક્સની વેબસાઇટ જોઈએ, એમ આ વર્તમાનપત્રની વેબસાઇટ છે www.epaper.timesofindia.com, www.epaper.divyabhaskar.com, www.epaper.sandesh.com, www.akilanews.com, ઈપેપર. આ ચાર પ્રકારની વેબસાઇટ જે આપેલી છે એ વેબસાઇટ પરથી આપણે અલગ અલગ પ્રકારના ઈ વર્તમાનપત્ર વાંચી શકીએ છીએ, ડાઉનલોડ કરી શકીએ છીએ અને એ બીજા કોઈ વ્યક્તિને આપણે મોકલી શકીએ છીએ. એટલે આ ચાર વેબસાઇટ જે આપેલી છે પરીક્ષાની અંદર પૂછાય તો આપણે યાદ રાખવાની છે. ત્રણ નંબર છે ઓનલાઈન હરાજી. હરાજી ખરીદ અને વેચાણની પ્રક્રિયામાં ગ્રાહકને ઉત્પાદનની બોલી બોલવાની તક આપી ઉચ્ચ બોલી બોલનારને વસ્તુ ખરીદવાની સુવિધા આપે છે, અને પરંપરાગત હરાજીમાં મર્યાદિત લોકો ભાગ લે છે. એટલે હરાજી શબ્દ આપણે આવ્યો એટલે ખ્યાલ આવી જાય કે હરાજી કોને કહેવાય. આપણે ઓનલાઈન હરાજી જોઈ નથી, રિયલમાં હરાજી પણ જોઈ નથી, પણ ટીવીની અંદર કોઈ મૂવીની અંદર અથવા કોઈ પ્રોગ્રામની અંદર આપણે હરાજી જોયેલી છે, કોઈ કે રિયલમાં પણ જોયેલી હશે. હરાજીની અંદર કેવું હોય કે કોઈ વસ્તુ હોય સારી એવી કિંમતી, એની કિંમત બોલાય અને જે લેવાની છે જે મિત્રોને એ મિત્રો બધા ભેગા થાય, એટલે ત્યાં પરંપરાગત હાજરીમાં મર્યાદિત લોકો ભાગ લે છે. ત્યાં મર્યાદા હોય, એક રૂમ હોય અથવા હોલ હોય, હોલની અંદર એ લોકો ભેગા થાય એટલે એની એક મર્યાદા નક્કી થઈ જતી હોય છે કે ભાઈ આટલા લોકો જ અહીંયા એડ થઈ શકે છે. એટલે ઓનલાઈન હરાજીની અંદર આપણે જોવા જઈએ તો એ આખી અલગ વસ્તુ છે, અને પરંપરાગત હરાજી જોવા જઈએ એ આખી અલગ વસ્તુ છે. ઇન્ટરનેટ ઉપર બોલી બોલવાની સુવિધાને ઓનલાઈન હરાજી કહે છે. ઇન્ટરનેટ ઉપર આપણે બોલી બોલવાની હોય છે અને આ જે સુવિધા આપે છે એને આપણે ઓનલાઈન હરાજી તરીકે ઓળખવામાં આવે છે. આ પ્રકારની વેબસાઇટ વેચનાર અને બોલી લગાવનાર બંનેને આધાર પૂરો પાડે છે. એટલે આ પ્રકારની વેબસાઇટ વેચનાર, કોઈપણ વ્યક્તિને વસ્તુ વેચવી છે, અને બોલી લગાવનાર એટલે બોલી લગાવે છે કે આ વસ્તુની કિંમત કેટલી હોય, તો બંને જ વ્યક્તિઓને એ આધાર પૂરો પાડે છે અને આ પ્રકારની વેબસાઇટ પોતાની વસ્તુ વેચી શકે છે.
જ્યારે ઉપયોગકર્તા વેબસાઇટ પર વસ્તુ વેચવા માટે મૂકે છે ત્યારે તે વેચનાર કહેવાય છે. એટલે આપણે જો કોઈ વસ્તુ વેચવી હોય અને ઇન્ટરનેટ પર આપણે મૂકીએ છીએ તો આપણે પોતે એ વેચનાર થયા. અને અન્ય ઉપયોગકર્તા વેબસાઇટ પર મૂકેલ વસ્તુની બોલી લગાવે છે તેને બોલી બોલનાર કહેવામાં આવે છે, એટલે કે બોલી લગાવનાર કહેવામાં આવે છે. એટલે આપણી વસ્તુ મૂકી દીધી, સામેવાળો જે કંઈ વ્યક્તિ છે એને એ વસ્તુ જોઈએ છે તો એ બોલી લગાવશે કે ભાઈ આ વસ્તુની કિંમત આટલી છે, તો એ બોલી લગાવી એટલે કે એને બોલી લગાવનાર. અને આપણે જે પોતે ઉપયોગકર્તા છે જેને આપણી વસ્તુ વેચવાની છે વેબસાઇટ પર અપલોડ કરી છે તો એના ફોટોગ્રાફ્સ મૂક્યા છે તો આપણે પોતે વેચનાર થયા. એટલે પરંપરાગત હરાજી અને ઓનલાઈન હરાજીની અંદર થોડો તફાવત રહે છે કે જ્યારે ઓનલાઈન હરાજીની અંદર આપણે કોઈ વ્યક્તિને જોઈ શકતા નથી, જ્યારે જે પરંપરાગત હરાજી છે એમાં આપણે એકબીજા વ્યક્તિ સાથે વાતચીત કરી શકીએ છીએ, જે કંઈ પરિસ્થિતિ હોય તેને આપણે જોઈ શકીએ છીએ. સામાન્ય રીતે વિક્રેતા વસ્તુના ડિજિટલ ચિત્ર સહિતની ટૂંકી માહિતી રજૂ કરે છે, એટલે કે ચિત્રો મૂકેલા હોય એના ઓનલાઈન ઉપર અને એને ડિજિટલ રીતે ચિત્રો પાડીને મૂકી દીધા હોય ત્યાર પછી તે ચિત્ર સહિતની માહિતી ત્યાં નીચે ડિટેલ્સમાં રજૂ કરેલી હોય છે. જ્યારે અપેક્ષિત કિંમત સુધી હરાજી પહોંચી જાય ત્યારે બોલી લગાવનારને વસ્તુ મોકલવામાં આવે છે. એટલે જ્યારે નક્કી થયેલી કિંમત, જ્યારે નક્કી કરી હોય કિંમત કે આટલી કિંમતમાં જ આ વસ્તુ આપવાની છે અને છેલ્લી બોલી ત્યાં આવીને અટકી જાય, ત્યાર પછી એક કિંમત આપણે લઈ અને એ જે કંઈ વસ્તુ છે એ બોલી જેને લગાવી છે અથવા બોલી જેને બોલી છે એને એડ્રેસ લઈ અને એ વસ્તુ આપણે કુરિયર દ્વારા ત્યાં એના ત્યાં મોકલવામાં આવે છે. અને પેમેન્ટ માટે પણ અલગ અલગ ઓપ્શન આપેલા છે, અલગ અલગ પદ્ધતિઓ આપેલી છે કે ઓનલાઈનની અંદર આપણે જ્યારે હરાજી કરતા હોઈએ ત્યારે જે કંઈ કિંમત આપણે નક્કી કરી છે એ કિંમત દ્વારા આપણે જે તે પાર્ટી જોડેથી આપણે પેમેન્ટ મંગાવી શકીએ છીએ. ચૂકવણીના વિવિધ વિકલ્પો પૂરા પાડવામાં આવે છે. એટલે આગળ આપણે કહ્યું એ પ્રમાણે કે ચૂકવણી માટે અલગ અલગ વિકલ્પ છે, ઓનલાઈન પેમેન્ટ કરવું હોય કે રૂબરૂ આવીને પેમેન્ટ કરવું છે, કાર્ડથી પેમેન્ટ કરવું છે, અલગ અલગ ઓપ્શન આપેલા હોય છે. હરાજીની વેબસાઇટમાં ત્રણ વેબસાઇટ આપેલી છે, ebay.com, www.mybids.in, www.ubid.com. તો ત્રણ અલગ અલગ પ્રકારની વેબસાઇટો આપણે પરીક્ષાની અંદર ધ્યાનમાં રાખવાની છે. પરીક્ષાની અંદર પ્રશ્ન પૂછી શકાય. ચાર નંબર છે માર્કેટિંગ અને વેચાણ. આજકાલ ઘણી સંસ્થાઓ તેમના ઉત્પાદનના પ્રચાર અને સેવાના વ્યવસાયનું સંચાલન વેબસાઇટ વડે કરે છે. અત્યારે વેબસાઇટોનો ઉપયોગ બહુ જ વધી ગયો છે અને દરેક કોઈપણ કામ માટે વેબસાઇટ આપણે ઉપયોગ કરતા હોઈએ છીએ. મોબાઈલની અંદર હોય કે કમ્પ્યુટરની અંદર હોય કે ટેબ્લેટની અંદર હોય કે લેપટોપની અંદર હોય, ઘણી સંસ્થાઓ વધુ સારા માર્કેટિંગ અને તેમના ઉત્પાદનની સૂચિ સચિત્ર સ્વરૂપમાં કે ક્યારેક વિડીયો સ્વરૂપમાં વિશેષતાઓ સાથે મૂકવામાં આવે છે. એટલે ઘણી સંસ્થાઓ પોતાની વેબસાઇટ ચલાવવા માટે માર્કેટિંગ એટલે જાહેરાત કરવા માટે પોતાના વેબસાઇટના જે કંઈ ધંધાના ચિત્રો છે તો ક્યારેક કોઈ સારા એવા વિડીયો તૈયાર કરી અને વિશેષતાઓ સાથે કે સારી વસ્તુ દેખાય અને સારા ગ્રાહક સુધી પહોંચે તો દરેક ગ્રાહક એનો ઉપયોગ કરી શકે. એટલે માર્કેટિંગ અને વેચાણ બહુ અગત્યની જ વસ્તુ છે. માર્કેટિંગ નહીં કરીએ તો વેચાણ નહીં થાય એ સત્ય વસ્તુ છે. અત્યારે આપણે કોઈપણ મોબાઈલ જોઈએ તો એની માર્કેટિંગ એટલે કે જાહેરાત એટલી બધી થતી હોય છે ત્યારે એ વેચાતું હોય છે. ગ્રાહક સૂચિ જોઈને પોતાની પસંદગીના ઉત્પાદનને શોપિંગ કાર્ટમાં ઉમેરી શકે છે. જેમ નોર્મલી આપણે મોલની અંદર જઈએ તો ત્યાં કાર્ટ હોય છે. કાર્ટ મીન્સ કે એટલે બાસ્કેટ જેવું હોય, બાસ્કેટની અંદર આપણે વસ્તુ સિલેક્ટ કરી અને મૂકી શકીએ છીએ અને એ બાસ્કેટ લઈને જ આપણે આખા મોલની અંદર ફરવાનું હોય છે. બાસ્કેટમાં જેમ જેમ વસ્તુ એડ કરતા રહીએ એમ આપણે મૂકતા રહેવાનું છે અને લાસ્ટમાં કાઉન્ટર પર જઈ અને આપણે જે કંઈ વસ્તુ લીધી છે એ વસ્તુની ગણતરી થઈ અને આપણું પેમેન્ટ નક્કી થતું હોય છે. ઇન્ટરનેટ ઉપર પણ એ જ રીતે એક પ્રકારનું બાસ્કેટ એટલે શોપિંગ કાર્ટ મૂકવામાં આવેલું હોય છે. તો શોપિંગ કાર્ટની અંદર આપણી વસ્તુ એડ કરતા રહેવાનું છે અને લાસ્ટમાં આપણું બિલ તૈયાર થતું હોય છે. અને આજે ખરીદવું નથી ને બે દિવસ પછી કે અઠવાડિયા પછી ખરીદવું છે તો આપણે સેવ ટુ કાર્ટની અંદર અથવા એડ ટુ કાર્ટની અંદર આપણે એ વસ્તુ મૂકી શકીએ છીએ, જેથી કરીને જ્યારની કિંમત હોય એ કિંમતનો લાભ આપણને બે દિવસ પછી કે અઠવાડિયા પછી પણ આપણને મળી શકે છે. એટલે શોપિંગ કાર્ટનો મુખ્ય ફાયદો એ કે આપણી વસ્તુ આપણે સેવ કરવી હોય તો આપણે કરી શકીએ છીએ. ચૂકવણી પહેલાં શોપિંગ કાર્ટમાં નવું ઉત્પાદન ઉમેરી શકાય, જોઈ શકાય, ફેરફાર કરી શકાય અને દૂર કરી શકાય. પેમેન્ટ આપતા પહેલાં શોપિંગ કાર્ટની અંદરથી કોઈ નવી વસ્તુ આપણે એડ કરવી છે કે આ વસ્તુ લેવાની રહી ગઈ છે તો આપણે ફરીથી એડ કરી શકીએ છીએ.
અથવા તો જોઈ શકીએ જે ફોટો એના ફોટોગ્રાફ્સ હોય વિડીયો હોય એ જોઈ શકીએ છીએ અને આપણને અત્યારે જોઈતું નથી ને આપણે લઈ લીધું છે તો પાછું એને રિમૂવ કરી શકીએ છીએ એટલે આ બધા ઓપ્શન આપણે ચૂકવણી થઈ જાય પછી આપણે એ કરી શકતા નથી. હવે સરળતાથી હવાઈ કે રેલવેની ટિકિટ ઓનલાઈન બુક કરી શકાય. ભારતની રેલવેની વેબસાઇટ www.irctc.co.in વિવિધ ટ્રેન અંગેની માહિતી, ટિકિટની ઓનલાઈન નોંધણી અને ચૂકવણી આપણે કરી શકીએ છીએ. એટલે સરળતાથી અત્યારે એર ટિકિટ, રેલવે ટિકિટ, અલગ અલગ પ્રકારની ટિકિટ જે છે ઓનલાઈન આપણે બુક કરી શકીએ છીએ. દરેકની વેબસાઇટ અત્યારે તૈયાર થઈ ગઈ છે. રેલવેની વેબસાઇટનું એક્ઝામ્પલ અહીંયા આપેલું છે કે www.irctc.co.in. તો આ રેલવેની વેબસાઇટ પર જઈએ આપણે ટ્રેનની માહિતી, ટિકિટની ઓનલાઈન માહિતી, નોંધણી કરવી હોય કે ભાઈ આજે આપણે ફરવા જવાનું છે તો અઠવાડિયા પછી જવાનું છે તો આ ટ્રેન આપણે બુકિંગ કરવી છે આટલી સીટ તો બુકિંગ કરી શકીએ છીએ. અને પેમેન્ટ પણ ઓનલાઈન કરવાનું જ હોય છે એટલે ઓનલાઈન પણ પેમેન્ટ આપણું થઈ જતું હોય છે એટલે ત્યાં ટિકિટની લાઇનમાં આપણે ઊભા રહેવું પડતું નથી એટલે આપણો સમય બચે છે અને તાત્કાલિક પેમેન્ટ થઈ જતું હોવાથી આપણે ખાલી ટિકિટની જે કંઈ કોપી છે એ આપણી જોડે અથવા મોબાઈલની અંદર આપણે સ્ક્રીનશોટ પાડીને રાખવાનું છે અને ત્યાર પછી આપણે જે કંઈ મુસાફરી છે આપણે કરી શકીએ છીએ. ટિકિટની ઓનલાઈન નોંધણી થઈ ગઈ છે તો આપણી જોડે એક પ્રૂફ તો જોઈએ તો પ્રૂફ માટે ઈ કોપી ગ્રાહકના ઈમેલ ઉપર અથવા તો મોબાઈલમાં SMS દ્વારા મોકલવામાં આવે છે જે તે વેબસાઇટ ઉપરથી. એટલે આપણી જોડે પ્રૂફ રહે કે ભાઈ આપણે એ ટિકિટ બુકિંગ કરી દીધી છે એટલે જ્યારે પણ ટ્રેનની અંદર કે રેલવેની અંદર કે બસની અંદર આપણે જઈએ ત્યારે એ કોપી આપણે જે તે વ્યક્તિને બતાવવાની છે અને બતાવી દઈએ એટલે એ લોકોને ખ્યાલ આવી જાય કે ભાઈ આ લોકોનું ઓનલાઈન બુકિંગ થઈ ગયું છે. હવે માર્કેટિંગ અને વિચાર માટેની પ્રચલિત વેબસાઇટ હોમશોપ, મંત્રા, ફ્લિપકાર્ટ, મેક માય ટ્રીપ, અલગ અલગ પ્રકારની વેબસાઇટો અહીંયા આપેલી છે તો આ વેબસાઇટ ઉપરથી આપણે માર્કેટિંગ અને વેચાણ કરી શકીએ છીએ. તો જેટલી પણ વેબસાઇટો અત્યાર સુધી આપણે જોઈએ દરેક વિદ્યાર્થીએ આપણે યાદ રાખવાની છે પરીક્ષામાંથી એમાંથી પણ સારા એવા પ્રશ્નો પૂછી શકાય. 5 નંબર ઓનલાઈન બિલિંગ. હવે ઘણી સંસ્થાઓ પોતાના બિલ ઈમેલ દ્વારા મોકલે છે. કોઈપણ સંસ્થાઓ હોય તો અત્યારે રૂબરૂ જવાની જરૂર રહેતી નથી, ઈમેલ એના મોબાઈલ ઉપર મોકલી દેવામાં આવે છે અથવા તો પોતાના એડ્રેસ ઉપર મોકલી દેવામાં આવે છે ઓનલાઈન બિલિંગ. હવે ઓનલાઈન બિલ મેળવ્યા બાદ ગ્રાહક સંસ્થાની વેબસાઇટનો ઉપયોગ કરીને ક્રેડિટ કાર્ડ કે ડેબિટ કાર્ડ કે કોઈપણ કાર્ડ હોય નેટ બેન્કિંગનો ઉપયોગ કરીને બિલની ઓનલાઈન ચૂકવણી કરી શકે છે. ઓનલાઈન બિલ મળી ગયું આપણને, ઓનલાઈન બિલ મળી ગયું એટલે આપણે ત્યાં ઓફિસે અથવા કોઈપણ સંસ્થામાં જવાની જરૂર રહેતી નથી. ઓનલાઈન પેમેન્ટ આપણે કરી અને આપણી ચૂકવણી જે છે એ આપણે પૂરી કરી છે. જે સંસ્થાઓ મોટી સંખ્યામાં તેમના ગ્રાહકોને સમયાંતરે બિલ મોકલતી રહે છે એટલે ઓનલાઈન બિલિંગની સુવિધાનો ઉપયોગ કરે છે. જેમ કે ઉદાહરણ તરીકે આપેલું છે BSNL કંપની. તો BSNL જે કંપની છે એ સંસ્થાઓ જે કંઈ હોય એની એ મોટી સંખ્યામાં તેમના ગ્રાહકો હોય છે તો ગ્રાહકોને રૂબરૂ બિલ આપવા જતા નથી, ઓનલાઈન એ લોકો બિલ મોકલી દેતા હોય છે અને ઓનલાઈન પેમેન્ટ લોકો પણ કરતા હોય છે. એટલે સારામાં સારું એક એક્ઝામ્પલ અહીંયા આપેલું છે BSNL કંપની. ત્યાર પછી 6 નંબર માહિતી સેવા. એટલે માહિતી આપવા માટેની સેવાઓ કરવી. શૈક્ષણિક સંસ્થાઓ પોતાના કર્મચારીઓ, પોતાના જે કંઈ સભ્યો છે સંસ્થાના અને અદ્યતન માહિતી પૂરી પાડવા માટે ઇન્ટરનેટનો ઉપયોગ સતત કરતા રહે છે અને ઇન્ટરનેટનો ઉપયોગ કરવો જરૂરી છે જેથી કરીને આપણો સમય બચે અને કામ આપણું ઝડપી થાય. સંસ્થાઓ પોતાના ગ્રાહકો પાસે ઓનલાઈન ફોર્મ ભરાવીને તેમના વિશેની માહિતી કે વિગતો મેળવી શકે છે. કોઈપણ સંસ્થાઓ હોય તો પોતાના ગ્રાહકો પાસેથી ઓનલાઈન ફોર્મ એ લોકો મંગાવતા હોય છે. ફોર્મ મંગાવીને પોતાની જે કંઈ માહિતી કલેક્ટ કરવાની હોય ગ્રાહકોની માહિતી એ લોકો એ રીતે કલેક્ટ કરતા હોય છે. ઓનલાઈન ઓનલાઈન માહિતી હોય એ લાંબા સમય સુધી સેવ રહી શકે છે. તો જે મેન્યુઅલી ફોર્મ હોય એ બહુ સમય સુધી આપણે સાચવી રાખી શકતા નથી, કોઈક વખતે ક્યાંક મુકાઈ જાય તો એ ખોઈ પણ જાય. પણ ઓનલાઈનની અંદર તો ફક્ત એક ક્લિક કરીને આપણે કોઈપણ ગ્રાહકની ડિટેલ્સ એના ગ્રાહક નંબર પરથી મેળવી શકીએ છીએ એટલે ગમે ત્યારે પણ એ માહિતીની આપણે જરૂર પડે તે માહિતી આપણે એની પ્રિન્ટઆઉટ કાઢી શકીએ છીએ. શૈક્ષણિક સંસ્થાઓ અને યુનિવર્સિટી આ પ્રકારે કામગીરી કરે છે. પહેલું છે પ્રવેશ ફોર્મ. તો શૈક્ષણિક સંસ્થાઓ શું શાળાઓ છે જે શાળાઓના પ્રવેશ ફોર્મ તૈયાર થતા હોય એ પ્રવેશ ફોર્મ ઓનલાઈન એ લોકો મોકલી શકે છે, ઓનલાઈન માહિતી વિદ્યાર્થીઓને ભરાવી શકે છે. યુનિવર્સિટી પણ અત્યારે દરેક યુનિવર્સિટીની અંદર આ થઈ ગયું છે કે આપણે પ્રવેશ ફોર્મ ઓનલાઈન મંગાવી શકીએ છીએ. અગત્યની સૂચનાઓ આપવી હોય, પરિપત્રો તૈયાર કરવા હોય, પરીક્ષાનો કાર્યક્રમ તૈયાર કરવો હોય, બેઠક વ્યવસ્થા તૈયાર કરવી હોય, પરીક્ષાના પરિણામ તૈયાર કરવા હોય તો અલગ અલગ જે કંઈ ડિટેલ્સ આપેલી છે બધું જ આપણે ઓનલાઈન
ઇન્ટરનેટ ઉપરથી શૈક્ષણિક સંસ્થાઓ અને યુનિવર્સિટીઓની અંદર બધી જ વસ્તુ આપણે વિદ્યાર્થીઓ અને જે કંઈ સંસ્થાના સભ્યો છે એ લોકોને આપણે ઓનલાઈન માહિતી આપી શકીએ છીએ. એટલે કામ આપણું ઝડપી થશે, વિદ્યાર્થીઓને શાળાએ આવવાની કે કોલેજની અંદર આવવાની જરૂર રહેતી નથી, ઘેર બેસીને પોતાના મોબાઈલની અંદર બધી ડિટેલ્સ એ જોઈ શકે છે. નંબર 7, સહાય સેવાઓ. ઇલેક્ટ્રોનિક સંસ્થાનો ઉત્પાદન ખામીના નિવારણ અને જાળવણી માટે સહાય સેવાઓ પૂરી પાડે છે. ઉત્પાદનના વેચાણ પછી સંસ્થા ગ્રાહકને ઓનલાઈન સહાય પૂરી પાડે છે. ઇલેક્ટ્રોનિક સંસ્થાઓ પોતાના ખામી એટલે પોતાના સંસ્થાઓની અંદર ખામી એનું નિવારણ કરવું હોય, સોલ્યુશન લાવવું હોય તો એ માટે સહાય સેવાઓ પૂરી પાડતી હોય છે. અને ઉત્પાદનના વેચાણ પછી સંસ્થા ગ્રાહકને ઓનલાઈન સહાય પૂરી પાડતી હોય છે. ઓનલાઈન નંબર આપેલો હોય અથવા તો ઓનલાઈન પોતાની વેબસાઇટ દર્શાવેલી હોય, વેબસાઇટ પર જઈને કસ્ટમર પોતાની જે કંઈ મુશ્કેલી પડી હોય સંસ્થા દ્વારા વેચાણ કરેલી વસ્તુની અંદર, તે વસ્તુની સહાય સેવા એ કોન્ટેક્ટ કરી અને મેળવી શકે છે. અને બધા જ ટોલ ફ્રી નંબર આપેલા હોય છે, ટોલ ફ્રી નંબર પરથી આપણે ગમે ત્યારે પણ એ માહિતી મેળવી શકીએ છીએ, એનો કોઈ ચાર્જ રહેતો નથી. અને ઇન્ટરનેટ પર વેબસાઇટની મુલાકાત લઈને પણ આપણે એનું સોલ્યુશન લાવી શકીએ છીએ. આપણી જે કંઈ ખામી હોય, જે કંઈ તકલીફ હોય વસ્તુની અંદર, એ આપણે જે તે વ્યક્તિને રૂબરૂ વાત કરી અને એનું સોલ્યુશન લાવી શકીએ છીએ. અહીં એક્ઝામ્પલ તરીકે અમદાવાદ મ્યુનિસિપાલિટીનું એક વેબસાઇટ દર્શાવી છે. વેબસાઇટ ઉપર અલગ અલગ પ્રકારના મેનુ સિસ્ટમ દર્શાવેલા છે. અને મેનુ સિસ્ટમની અંદર આપણે કોઈ તકલીફ હોય અમદાવાદ સિટીની અંદર તો આપણે ધ્યાન રાખી શકીએ છીએ. હવે કોઈપણ કમ્પ્લેન કરવી હોય તો આપણે વેબસાઇટ પર જઈને કમ્પ્લેન કરી શકીએ છીએ. મ્યુનિસિપાલિટીને અથવા જે પર્સન છે કે જે કંઈ મેયર છે એ વ્યક્તિને આપણે ઓનલાઈન સૂચના આપી શકીએ છીએ કે ઓનલાઈન જે પણ તકલીફ હોય આપણી આપણા શહેરની અંદર એ આપણે જણાવી શકીએ છીએ. હવે સોફ્ટવેર સંસ્થાઓ સોફ્ટવેરના ઇન્સ્ટોલેશન, સંરચના, ઉપયોગ અને મુશ્કેલી સંદર્ભે ઓનલાઈન સહાય પૂરી પાડે છે. એટલે સોફ્ટવેર જે સંસ્થાઓ છે અલગ અલગ પ્રકારના સોફ્ટવેરો તૈયાર કરતી હોય, એમાં ઇન્સ્ટોલેશનમાં કંઈ તકલીફ પડે છે તો આપણે ઓનલાઈન સહાય પૂરી પાડે છે એ લોકો. તો ઓનલાઈન કોન્ટેક્ટ કરીને આપણે ઇન્સ્ટોલેશનની પ્રક્રિયા પૂરી કરી શકીએ છીએ. સોફ્ટવેર વિક્રેતા પોતાના લાયસન્સ ધારક ગ્રાહકોને સોફ્ટવેરના અદ્યતન સુધારા ડાઉનલોડ કરવાની સુવિધા પૂરી પાડે છે. એટલે આપણે જ્યારે પણ કોઈપણ પ્રોગ્રામ ઇન્સ્ટોલ કરતા હોઈએ તો લાયસન્સ ધારક ગ્રાહક, આપણે લાયસન્સ લીધેલું હોય સોફ્ટવેરનું તો સોફ્ટવેરની અંદર અદ્યતન સુધારા વધારા, કોઈ અપડેટ હોય, કંઈ ડાઉનલોડ કરવાની હોય અપડેટ, જેથી કરીને આપણે બધા જ મેનુ સિસ્ટમ આપણને મળી રહે તે સુવિધા આપણને એ લોકો પૂરી પાડતા હોય છે. એટલે સોફ્ટવેર અલગ અલગ પ્રકારના આપણે પોતે ખરીદી લીધા હોય, લાયસન્સ વર્ધન એટલે પૈસા આપી દીધા હોય તો આપણે એનો અલગ અલગ પ્રકારનો સુધારો હોય કંપની તરફથી કોઈ સુધારો આપણે ડાઉનલોડ કરી શકીએ છીએ. અને એક વેબસાઇટ અહીંયા એક્ઝામ્પલ તરીકે આપેલું છે કે HP પ્રિન્ટરની એક વેબસાઇટ છે, તો ત્યાં આપણે ડ્રાઈવર ઇન્સ્ટોલ કરવા હોય પ્રિન્ટરના તો ડ્રાઈવર ઇન્સ્ટોલ આપણે HP વેબસાઇટ પરથી આસાનીથી સરળ રીતે આપણે કરી શકીએ છીએ. તો વેબસાઇટ ઉપર જઈ અને અલગ અલગ પ્રકારના ઓપ્શન આપેલા હોય, HP પ્રિન્ટર છે, HP સ્કેનર છે, HP ફેક્સ છે, HP એસેસરીઝ છે, કોઈ પાર્ટ્સ છે, તેના વિશેની કોઈ માહિતી આપણે જોઈતી હોય તો એની જે વેબસાઇટ છે ઓફિશિયલ વેબસાઇટ પર જઈ અને આપણે એનો ઉપયોગ કરી શકીએ છીએ અને જે તે નંબર આપેલો હોય એનો કોન્ટેક્ટ આપણે કરી શકીએ છીએ. કોઈ હાર્ડવેર વિક્રેતા તેમના સાધનો માટે સોફ્ટવેરના ડ્રાઈવર પૂરા પાડે છે. આ ડ્રાઈવરને ગ્રાહક તેના ઉત્પાદનના પ્રકાર અને મોડેલ પસંદ કરીને ડાઉનલોડ કરી શકે છે. હવે હાર્ડવેર જે કંઈ કંપનીઓ છે પોતાના સોફ્ટવેરના સાધનોના જે કંઈ ડ્રાઈવર્સ છે, એટલે કે ડ્રાઈવર વગર કોઈપણ પ્રોગ્રામ ઇન્સ્ટોલ ના થાય, કોઈપણ સાધન ઇન્સ્ટોલ ના થાય, જેમ કે એક્ઝામ્પલ તરીકે છે પ્રિન્ટર, આપણે કોઈ નવું પ્રિન્ટર લાયા તો એના ડ્રાઈવર જોઈએ, તો ડ્રાઈવર ડાઉનલોડ કરવા માટે આપણે જે કંપનીનું પ્રિન્ટર હોય એ કંપનીની વેબસાઇટ ઉપર જઈને આપણે એ ડ્રાઈવર ફ્રી, એનો કોઈ ચાર્જ નથી, એ ડ્રાઈવર આપણે ડાઉનલોડ કરી શકીએ છીએ. ડાઉનલોડ કર્યા પછી આપણે એ જે કંઈ પ્રિન્ટર છે એને ઇન્સ્ટોલ કરી અને એનો ઉપયોગ આપણે કરી શકીએ છીએ. ત્યાર પછી છે નંબર 8, નેટ બેન્કિંગ. આધુનિક યુગમાં નેટ બેન્કિંગ કે ઇલેક્ટ્રોનિક બેન્કિંગ ઘણું જ પ્રચલિત થઈ રહ્યું છે. અત્યારના સમયમાં જ આપણે જોઈ રહ્યા છીએ કે ઘરે બેસીને જ આપણે દરેક કામ કરવાનું હોય છે, કોરોનાની મહામારી ચાલતી હોય ત્યારે. તો આ નેટ બેન્કિંગ અને ઇલેક્ટ્રોનિક બેન્કિંગ ખૂબ જ અગત્યનું અને સારું એવું ઉપયોગી આપણને બની રહે છે કે બેંકમાં જવાની જરૂર નથી. કોઈ વ્યક્તિને આપણે પેમેન્ટ કરવું છે તો નેટ બેન્કિંગથી ફટાફટ પેમેન્ટ આપણે ઘેર બેસીને જ કરી શકીએ છીએ, એનો કોઈ સમય નક્કી હોતો નથી. આપણે ખાતાની ડિટેલ્સ જાણવી છે, ખાતામાં બેલેન્સ કેટલું છે, ક્યારે કોને આપણે કેટલા પૈસા ચૂકવ્યા, એ બધી જ વસ્તુ આપણે ઇલેક્ટ્રોનિક બેન્કિંગ અને નેટ બેન્કિંગથી આરામથી આપણે ઘેર બેસીને ગમે ત્યારે, પણ એનો કોઈ સમય નક્કી હોતો નથી, બેંકના સમય સિવાય પણ આપણે એ વસ્તુ ઘેર બેસીને કરી શકીએ છીએ. જો નેટ બેન્કિંગ ના હોય તો આપણે બેંકમાં જવું પડે,
અને બેંકમાં જઈને માહિતી આપણે લેવી પડે, તો બેંકમાં જવું ગયા હોઈએ તો લાઇનમાં ઊભું રહેવું પડે, લાઇનમાં ઊભા રહી આપણો નંબર આવે ત્યારે આપણે માહિતી આપણે મેળવી શકીએ છીએ, પણ ઓનલાઈનની અંદર એ વસ્તુ હોતી નથી. ઇન્ટરનેટ ઉપર જ્યારે બેંકના વ્યવહારોનો અમલ કરવાની પ્રક્રિયા થાય ત્યારે ઓનલાઈન બેન્કિંગ કહેવામાં આવે છે. બેંક દ્વારા ગ્રાહકોને ઓનલાઈન સેવાઓ માટે પાસવર્ડ આપવામાં આવે છે, જેનો ઉપયોગ કરીને કમ્પ્યુટર કે મોબાઈલની મદદથી સુવિધાનો ઉપયોગ કરી શકે છે. એક વખત આપણે બેંકની મુલાકાત લઈને એનું રજિસ્ટ્રેશન ફોર્મ લઈ ભરી અને ત્યાં આપી દઈએ એટલે આપણા મોબાઈલ પર એ લોકો યુઝરનેમ અને પાસવર્ડ મોકલી દેતા હોય છે, અને યુઝરનેમ પાસવર્ડ આપણે તૈયાર કરી અને એની વેબસાઇટ પર જઈને આપણે નેટ બેન્કિંગ ઓનલાઈન બેન્કિંગનો ઉપયોગ આપણે ઘરે બેસીને કરી શકીએ છીએ, અને સારી એવી સુવિધાનો આપણે ઘરે બેસીને ઉપયોગ કરી શકીએ છીએ, જેથી કરીને કોઈ વ્યક્તિને આપણે પેમેન્ટ આપવું છે, કોઈ વ્યક્તિ જોડેથી પેમેન્ટ લેવાનું છે તો આપણે લઈ શકીએ. કોઈપણ સમયે ખાતાના બેલેન્સની જાણકારી મેળવવી, કોઈપણ સમયે રાત્રે એમ થયું કે આજે બેલેન્સની જાણકારી જોઈએ છે તો આપણે મોબાઈલથી ફટાફટ ચેક કરી શકીએ છીએ. ખાતામાંથી બીજા ખાતામાં રકમ ટ્રાન્સફર કરવી છે, લેવડ દેવડ કરવી છે, આપણે કોઈના પાસે પૈસા લેવાના છે આપવાના છે એ કરી શકીએ છીએ. નાણાકીય વ્યવહારની સ્થિતિ વિશે જાણકારી કરી શકીએ છીએ. કોઈપણ આવક જાવકના પત્રક અથવા તો સ્ટેટમેન્ટ, એક વર્ષનું, છ મહિનાનું, ત્રણ મહિનાનું, અલગ અલગ પ્રકારના સ્ટેટમેન્ટ જોઈએ આપણે આપણા એકાઉન્ટના તો જોઈ શકીએ છીએ. બેંકમાં ગયા વિના ટેલિફોન, ઇલેક્ટ્રિસિટી તેમજ અન્ય બિલની ચૂકવણી કરવી વગેરે. તો બેંકમાં ગયા વિના આપણે ટેલિફોનની જે કંઈ મોબાઈલનું બિલ છે, ઇલેક્ટ્રિસિટી બિલ છે, એ પણ આપણે અલગ અલગ પ્રકારના બિલ ઓનલાઈન ઘરે બેસીને આપણે એ ચૂકવણી કરી શકીએ છીએ. ઓનલાઈન બેન્કિંગની સુવિધા આપતી વેબસાઇટો અલગ અલગ આપેલી છે, બેંક ઓફ બરોડા .com, દેના બેંક .co.in, www.iob.in, www.onlinesbi.com, અલગ અલગ પ્રકારની વેબસાઇટ અહીંયા દર્શાવવામાં આવેલી છે. થેન્ક યુ સો મચ.